जय हिंद मित्रों, स्वागत है આજની વિડીયોમાં। તો તમને ખબર જ છે કિયા કેરેન્સની એસેસરીઝ મળવી કેટલી મુશ્કેલ છે। એસેસરીઝ છોડો, કિયા કેરેન્સ જ નથી મળતી। તો આજે હું તમને બતાવીશ કે મારી ગાડીમાં કયા કયા અપગ્રેડેશન એટલે મોડિફિકેશન અને કઈ કઈ એસેસરીઝ મેં ઇન્સ્ટોલ કરાવી છે। તો દોસ્તો, બધા કરતાં પહેલાંનું અપગ્રેડેશનની વાત કરીએ તો ગાડીમાં આવે છે હેલોજન, એટલે 55 વોટના હેલોજન આવે છે। મેં નખાવી છે એલઈડી બ્લોન્કપન્ટની, હું તમને અંદર બતાવું છું। તો દોસ્તો, મેં ઇન્સ્ટોલ કરાવી છે આ બ્લોન્કપન્ટ, તમે જોઈ શકો છો આ વાળી છે। તો ઓફલાઈન લોકલ જે શોપવાળો હોય એની પાસેથી નખાવી છે। અરાઉન્ડ મળશે 6500 થી 6300ની રેન્જમાં। હવે વાત કરીએ નેક્સ્ટ એસેસરીઝની। દોસ્તો, હવે નેક્સ્ટ એસેસરીઝની વાત કરીએ। કિયાના ડોર ગાર્ડ બ્લેક કલરમાં તમે જોઈ શકો છો। લેફ્ટ સાઈડ રિયર ડોર, લેફ્ટ સાઈડ કો ડ્રાઈવર ડોર, રાઈટ સાઈડ રિયર ડોર અને ડ્રાઈવર ડોર, 4 જગ્યાએ આ એસેસરી લાગશે। તો દોસ્તો, દૂરથી કંઈક આવું લુક આપશે, તમે જોઈ શકો છો આ ટાઈપનું। હવે વાત કરીએ આપણે થર્ડ એસેસરીની। તો થર્ડ એસેસરી છે ડોર વાઇઝર ક્રોમ ઇન્સર્ટવાળા। એનો રેટ એક્ઝેક્ટલી તો મને ખબર નહીં, પણ 4-4.5 હજારની આસપાસ હશે। આ છે એસેસરી, 3 પીસ આવશે, 1 2 3। ઓકે, હવે વાત કરીએ નેક્સ્ટ એસેસરીની। સાઈડ મોલ્ડિંગ તમે જોઈ શકો છો 1 ને 2, એવી રીતે બીજી બાજુ પણ છે। આ મેં નખાવી છે આણંદથી, કેમ કે જ્યાંથી મેં ગાડી લીધી ત્યાં અવેલેબલ નહોતા, એટલે આ નખાવી છે મેં આણંદથી। હવે નેક્સ્ટ એસેસરી છે મડ ફ્લેપ્સ। તો મડ ફ્લેપ્સ પણ મેં નખાયા છે। આ છે ફ્રન્ટ ટાયરના મડ ફ્લેપ। હવે વાત કરીએ નેક્સ્ટ એસેસરીની। ડોર સીલ ગાર્ડ છે, તમે જોઈ શકો છો કેરેન્સના, નોન ઇલ્યુમિનેટેડ છે અને આ છે સેકન્ડ રોમાં। સિમિલરલી પહેલી બાજુ પણ આવી રીતે ઇન્સ્ટોલ કરેલા છે। ઓકે, તો ટોટલ 4 પીસ આવશે। પછી દોસ્તો, બીજું મેં પરચેસ કર્યું છે એ છે બોડી કવર। એની પ્રાઇસ છે એપ્રોક્સિમેટલી 2256। તો આ મને મળ્યું છે। હવે એસેસરી તો ઇસ્યુ છે જ, એસેસરી મળતી નથી, એટલે 1 બાય 1 જેમ જેમ આવે તેમ હું નખાવું છું। પછી નેક્સ્ટ છે આ 70 મેટ। 70 મેટનો વિડીયો તમે જોયો હશે, ના જોયો તો જોઈ લેજો। આ 70 મેટ છે, એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, નહીં તો કાર તો પૂરી ગંદી થઈ જશે। પછી છે આ મેં લાઇટ્સ અપગ્રેડ કરી છે, એ એક અપગ્રેડેશન છે। આમાં અપગ્રેડ થયા પછી તમે લાઇટનું પરફોર્મન્સ જોઈ શકો છો, બહુ સરસ બ્રાઇટ લાઇટ છે આના। તો દોસ્તો, આનો મેં અલગથી વિડીયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો પ્લેલિસ્ટમાં। તો આનો વિડીયો તમને અલગથી મળી જશે। તો દોસ્તો, આટલી એસેસરીઝ મેં નખાવી છે। હવે બીજી એસેસરીઝ જે મારે જોઈએ છે એ છે સી પિલર ગાર્નિશ, વિન્ડો ક્રોમ ગાર્નિશ, ડોર હેન્ડલ ક્રોમ। 3 એસેસરીઝ મારે લેવાની છે શોરૂમમાંથી, તો એ પેન્ડિંગ છે। એ આ પ્લસ અંદર તો મારે કંઈ એમ્બિયન લાઇન ને એવું બધું કરાવવાની મારે કોઈ ઈચ્છા નથી। અને આટલી જે એસેસરીઝ છે એનો હું તમને એપ્રોક્સિમેટલી ખર્ચો અહીંયા કશે આપી દઈશ, તમને આઈડિયા આવશે કેટલો ખર્ચો થયો છે। ઓકે, આશા કરું છું તમને આ વિડીયો ગમ્યો હશે। ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરો।